हेलो फ्रेंड्स, वेलकम बैक टू आवर यूट्यूब चैनल वीपीएमपी पॉलिटेक्निक। माय सेल्फ प्रवीण बिबारिया, लेक्चरर इन सिविल डिपार्टमेंट वीपीएमपी पॉलिटेक्निक गांधीनगर। टुडे वी हैव डिस्कस्ड अबाउट इंट्रोडक्शन एंड मॉडर्न मटेरियल्स ऑफ कंस्ट्रक्शन व्हिच इज फॉल्स इन सब्जेक्ट एडवांस कंस्ट्रक्शन टेक्नोलॉजी। सब्जेक्ट कोड इज 3350605, डिप्लोमा सिविल इंजीनियरिंग, फिफ्थ सेमेस्टर। लेट्स बिगिन। Objectives. First of all, we know about advanced types of civil engineering structures, then advanced types of machineries, effect of lateral forces on building. We also know about admixtures and purpose and types of admixtures. Advanced types of civil engineering structures. तो आपणे ज्यारे सिविल इंजीनियरिंग ना एडवांस टाइप्स ना इंजीनियरी बांधकाम नी वात करता होय तो एनी अंदर आवशे मल्टी स्टोरी बिल्डिंग, चिमनी, डेम्स, रिटेनिंग वॉल्स, बीचेस, हाइड्रोलिक स्ट्रक्चर्स जेवा के केनाल साइफोन, केनाल एक्वाडेट, बेरेजिस, इंडस्ट्रियल स्ट्रक्चर्स, मरीन स्ट्रक्चर्स। मरीन स्ट्रक्चर्स नी वात करिए तो डेम छे, डॉक्स, हार्बर, जेटी, आ बधा आवशे मरीन स्ट्रक्चर्स। टॉल स्ट्रक्चर्स एटले के ऊंचा बांधकाम एंड रिजर्वोइर्स। तो आ बधा छे आपणा एडवांस टाइप्स ऑफ सिविल इंजीनियरिंग स्ट्रक्चर्स। एडवांस टाइप्स ऑफ मशीनरीज, तो आपणे जे આગળની સ્લાઇડમાં બધા એડવાન્સ ટાઇપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર જોયા તો એના માટે આપણને કઈ કઈ મશીનરીની જરૂર પડશે તો આપણે વન બાય વન જોઈએ। ફર્સ્ટ છે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ, એટલે કે બહુમાળી બાંધકામ। તો જ્યારે આપણે બહુમાળી બાંધકામનું બાંધકામ કરતા હોય ત્યારે આપણને જોઈશે પાઇલ ડ્રાઇવિંગ હેમર એન્ડ પાઇલ ફ્રેમ। તો ફાઉન્ડેશનમાં પાઇલ જમીનમાં ઉતારવા માટે આપણને જોઈશે પાઇલ ડ્રાઇવિંગ હેમર એન્ડ પાઇલ ફ્રેમ। सेकंड वन इज कॉन्क्रीट मिक्सर्स, कॉन्क्रीट ने बनावा माटे मिक्सर्स नी जरूर पड़शे। क्रेन, टावर क्रेन, सामान्य ऊंचकवा माटे क्रेन नी जरूर पड़शे। स्कीप एंड होइस्ट फॉर ट्रांसपोर्टिंग कॉन्क्रीट, कॉन्क्रीट ने एक जगह थी बीजी जगह लई जवा माटे स्कीप अने होइस्ट नामना इक्विपमेंट नी जरूर पड़शे। सेकंड वन इज चिमनी, ज्यारे आपणे चिमनी नुं बांधकाम करता होय त्यारे आपणने क्रेन, एलिवेटर, स्कीप एंड होइस्ट, मशीनरी फॉर स्लीप फॉर्म वर्क, तो आ टाइप्स ना इक्विपमेंट ने आपने जरूर पड़से। नेक्स्ट वन इज अर्थन डेम, जब आपने माटी ना बंध बांधता हो त्यारे आपने पावर सोवेल एंड ड्रेग लाइन फॉर एक्सकेविशन। तो आपने माटी ना खोदाण काम माटे पावर सोवेल अने ड्रेग लाइन नामना इक्विपमेंट नी जरूर पड़से। पावर सोवेल एंड ड्रेग लाइन आ बने एक एक्सकेविटिंग इक्विपमेंट छे जेना विशे आपणे आगळना विडियो मां डिटेल मां भणीशुं। ट्रेक्टर्स, बुलडोजर्स एंड रिपर्स फॉर अर्थ होलिंग, तो जे आपणे माटी खोदीए छे एने दूर फेंकवा माटे के एने दूर नाखवा माटे ट्रेक्टर्स, बुलडोजर्स, रिपर्स आ टाइपना इक्विपमेंट ने आपणे जरूर पड़शे। थर्ड वन इज ग्रेडर्स फॉर लेवलिंग एंड फिनिशिंग ऑफ अर्थ, जे आपणे माटी खोदी छे एनुं फिनिशिंग अने लेवलिंग करवा माटे आपणने ग्रेडर्स नी जरूर पड़शे। फोर्थ वन इज रोलर फॉर कॉम्पेक्शन, कॉम्पेक्शन मीन्स एर एर काढवी, जे आपणे માટીની અંદર એર રહી ગઈ હોય એને કાઢવા માટે આપણે કોમ્પેક્શન કરીશું, કુટાઈ કરીશું, તો એના માટે આપણને ડિફરન્ટ ટાઈપ્સના રોલર્સની જરૂર પડશે। તો માટીના બંધ બનાવવા માટે આ ટાઈપ્સના ઇક્વિપમેન્ટની આપણને મશીનરીની જરૂર પડશે। નેક્સ્ટ વન ઇઝ મરીન એન્ડ ઓફશોર, જ્યારે આપણે દરિયા કિનારે, દરિયાની અંદર, નદી કિનારે ડેમ, ડોક્સ, હાર્બર આ ટાઈપના એડવાન્સ ટાઈપના સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સ બનાવીશું ત્યારે આપણને મશીનરી ફોર કોફર ડેમ એન્ડ મશીનરી ફોર કેશન કન્સ્ટ્રક્શન। તો કોફર ડેમ અને કેશન આ બંને એક ટેમ્પરરી, કોફર ડેમ એક ટેમ્પરરી સ્ટ્રક્ચર છે જ્યારે કેશન એક પરમિનન્ટ સ્ટ્રક્ચર છે। તો નદી કિનારે કે સમુદ્રમાં આપણે બાંધકામ કરતા હોય ત્યારે આપણે નીચેથી પાણી આવે, ઉપરથી માટી ધસી પડે, તો આ બધી વસ્તુ ના થાય એના માટે આપણે એક વર્કિંગ પ્લેટફોર્મ ક્રિએટ કરીએ જેને આપણે કહીએ છીએ કોફર ડેમ। તો કોપર ડેમ અને કેશન ના બાંધકામ માટેની મટીરિયલ્સ આપણને જોઈશે, મશીનરી જોઈશે। નેક્સ્ટ વન ઇઝ પાઇલ ડ્રાઇવિંગ ઇક્વિપમેન્ટ, પાઇલ ફાઉન્ડેશનમાં, પાઇલ જમીનમાં ઉતારવા માટે એના ઇક્વિપમેન્ટ જોઈશે। બેરેજીસ, સ્ટેજર્સ, ક્રેન, બેલ્ટ કન્વેયર્સ આ બધા કોન્ક્રીટ ને લઈ જવા, લાવવા, સામાન ઉંચકવા માટે આ બધા ઇક્વિપમેન્ટ ની જરૂર પડશે। નેક્સ્ટ વન ઇઝ હાઇડ્રોલિક સ્ટ્રક્ચર, તો હાઇડ્રોલિક સ્ટ્રક્ચર ની વાત કરીએ તો જેમ આપણે બેરેજીસ છે, સાઇફોન છે, કેનાલ એક્વેડેટ છે આ બધી વસ્તુ આપણે જ્યારે બનાવતા હોઈશું ત્યારે આપણને સેમ મશીનરી ફોર કોફર ડેમ કન્સ્ટ્રક્શન, નેક્સ્ટ વન ઇઝ મશીનરી ફોર કેશન કન્સ્ટ્રક્શન જે આપણે આગળ વાત કરી, કમ્પ્રેસ્ડ એર ઇક્વિપમેન્ટ ફોર ન્યુમેટિક કેશન, ન્યુમેટિક કેશન એક કેશનનો એક
પાર્ટસ જ છે. હ્યુમિડિફિકેશન ઉપરથી બંધ હોય છે, નીચેથી ઓપન હોય છે. તો જ્યારે લેબર્સ હવાના દબાણથી નીચેના દબાણે અંદર જમીનની અંદર કામ કરે છે, તો એના માટે કમ્પ્રેસ્ડ એર ઇક્વિપમેન્ટ્સની જરૂર પડશે, મોબાઈલ ક્રેનની જરૂર પડશે. ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રક્ચર્સની વાત કરીએ તો એના માટે આપણને ક્રેન, ગેન્ડ્રી, લોકોમોટિવ ક્રેન આ બધા ઇક્વિપમેન્ટ્સની જરૂર પડશે. કોન્ક્રીટ ડેમ્સ, તો જ્યારે આપણે કોન્ક્રીટના બંધ બનાવીશું ત્યારે આપણે ડ્રિલિંગ એન્ડ બ્લાસ્ટિંગ ઇક્વિપમેન્ટ, ડ્રિલિંગ એન્ડ બ્લાસ્ટિંગ વિશે એક બીજો વિડીયો હું સરસ અપલોડ કરીશ. એ વસ્તુ એવી છે કે એનું જસ્ટ આપણે અત્યારે બેઝિક જોઈએ તો ડ્રિલિંગ અને બ્લાસ્ટિંગ, જ્યારે આપણે ખડકોમાં અને ત્યાં કામ કરવાનું હોય તો એને તોડવા માટે આપણે એનું ડ્રિલિંગ કરવું પડે, એનું બ્લાસ્ટિંગ કરવું પડે. તો એના માટેના જે આરડીએક્સ છે, સ્લરી છે, એ બધા ઇક્વિપમેન્ટ મશીનરી આપણને જોઈશે. નેક્સ્ટ વન ઇઝ ટ્રેક્ટર બુલડોઝર રિપર્સ ટુ મૂવ એક્સકેવેટેડ મટીરિયલ. જેમ આપણે આગળ વાત કરી, માટીને ખસેડવા માટે ટ્રેક્ટર્સ બુલડોઝર્સ રિપર્સ એને દૂર ફેંકવા માટે એની જરૂર પડશે. બેચ મિક્સ પ્લાન્ટ કોન્ક્રીટ બનાવવા માટે, મોબાઈલ ક્રેન, ટાવર ક્રેન, ડમ્પ ડ્રમ મિક્સર્સ, બિલ્ડ કન્વેયર્સ, વોટર કુલિંગ પ્લાન્ટ, બકેટ ફોર પ્લેસિંગ કોન્ક્રીટ, તો આ ટાઈપ્સના બધા આપણને મશીનરીની જરૂર પડશે. નેક્સ્ટ વન ઇઝ એમ્સ ઓફ યુઝિંગ એડવાન્સ ટાઈપ્સ ઓફ મશીનરીઝ ઇન કન્સ્ટ્રક્શન. તો આપણે જુદા જુદા બાંધકામ માટે અલગ અલગ મશીનરી જોઈ, તો મેઇન એનો એમ્સ, એના હેતુઓ શું છે કે જે આપણે એડવાન્સ ટાઈપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ મશીનરી યુઝ કરીએ છીએ. તો એના મેઇનલી ફોર ટાઈપ્સ ઓફ હેતુઓ છે. ફર્સ્ટ વન ઇઝ ટુ કમ્પ્લીટ ધ વર્ક ક્વિકલી, બાંધકામને ઝડપથી પૂરું કરવા માટે. તો ખોદાણ કામ છે તો એને આપણે લેબર્સ થી કરીશું તો એમાં બહુ ટાઈમ લાગશે, તો એની જગ્યાએ આપણે પાવર સોવેલ, રેગલાઇન જેવા એડવાન્સ ટાઈપના મશીનરી યુઝ કરીશું તો કામ ઝડપથી પતશે. તો મેઇન ટાઈમ ઓપ્ટિમાઇઝેશન માટે આપણે એડવાન્સ ટાઈપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ મશીનરીઝનો યુઝ કરીશું. સેકન્ડ વન ઇઝ ટુ રિડ્યુસ ધ કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન. જેમ આપણે આગળ વાત કરી કે અમુક કામ એવા હોય કે જે નાના યંત્રો કે પછી લેબર્સ વડે કરીએ તો એમાં બહુ ટાઈમ જશે અને ઓવરઓલ ખર્ચ પણ વધી જશે, તો એ ખર્ચને આપણે રિડક્શન માટે એડવાન્સ ટાઈપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ મશીનરીઝનો યુઝ કરીશું. થર્ડ વન ઇઝ ટુ ગેટ હાયર કેપેસિટી, એની ઊંચી ક્ષમતા મેળવવા માટે. એના એક્ઝામ્પલમાં આપણે વાત કરીએ તો આપણે બ્રિજ બનાવીએ છીએ, ફ્લાયઓવર બનાવીએ છીએ, તો એના જે ગર્ડર્સ ને એ બધી વસ્તુ હોય છે એને આપણે લેબર્સ થી કે મેન્યુઅલી આપણે ઉચકીને ના પ્લેસ કરી શકીએ, એના માટે હેવી ક્રેન, ટાવર ક્રેન આ બધી વસ્તુ છે એડવાન્સ ટાઈપ ઓફ મશીનરીની, તો એના એના યુઝ થી આપણે એને ઇઝીલી પ્લેસ કરી શકીએ, તો એની હાયર કેપેસિટી માટે આપણે આ મશીનરીનો યુઝ કરીશું. એન્ડ લાસ્ટ વન ઇઝ ટુ ગેટ ક્વોલિટી ઓફ કન્સ્ટ્રક્શન, તો કન્સ્ટ્રક્શનની ક્વોલિટી અને એક્યુરેસી માટે આપણે એડવાન્સ ટાઈપ્સ ઓફ મશીનરીનો યુઝ કરીશું. એનું એક્ઝામ્પલ આપણે જોઈએ તો આપણે રોડ બનાવીએ છીએ, હાઈવે બનાવીએ છીએ, તો એના પર જે ડામર પ્લેસ કરીએ છીએ, ડામર પાથરીએ છીએ, તો એ ડામર જો આપણે મેન્યુઅલી પ્લેસ કરીશું તો એનું થિકનેસ છે એ બધી જગ્યાએ સેમ નહીં આવે, એમાં વેરિએશન આવશે. જેની જગ્યાએ આપણે પેવરનો યુઝ કરીશું તો સરસ રીતે એક જ થિકનેસમાં આપણને સારી ક્વોલિટીમાં એનું કન્સ્ટ્રક્શન મળશે. તો ટુ ગેટ હાયર ક્વોલિટી કન્સ્ટ્રક્શન માટે આપણે એડવાન્સ ટાઈપ્સ ઓફ મશીનરીનો યુઝ કરીશું. નેક્સ્ટ વન ઇઝ પોઈન્ટ ટુ બી કન્સિડરેડ ઇન ધ કન્સ્ટ્રક્શન ઓફ એડવાન્સ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સ. જે આપણે આગળ બધા જ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સની વાત કરી, એ આપણે જ્યારે કન્સ્ટ્રક્શન કરતા હોય ત્યારે આપણે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ. તો ફર્સ્ટ વન ઇઝ સેફ એન્ડ પ્રોપર ડિઝાઇન, યોગ્ય અને સલામત ડિઝાઇન તૈયાર કરવી જોઈએ. સ્પેશિયલ કન્સ્ટ્રક્શન ટેકનિક, એના માટે સરસ એક ટેકનિકનો યુઝ કરવો જોઈએ. કેરફુલી સિલેક્ટેડ કન્સ્ટ્રક્શન મટીરિયલ, જે એના માટે આપણે બાંધકામના મટીરિયલ પસંદ કરીએ છીએ એનું કાળજીપૂર્વક પસંદગી કરવી જોઈએ. નેક્સ્ટ વન ઇઝ ક્વોલિટી કંટ્રોલ ડ્યુરિંગ કન્સ્ટ્રક્શન, કન્સ્ટ્રક્શન દરમિયાન, બાંધકામ દરમિયાન એને ક્વોલિટી ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ. યુઝ ઓફ એડવાન્સ કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ, જે આપણે આગળ વાત કરી એ ટાઈપના એડવાન્સ ટાઈપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ મશીનરીઝનો યુઝ કરવો જોઈએ. એક્સપિરિયન્સ એન્ડ ક્વોલિફાઈડ કન્સ્ટ્રક્શન ટીમ, જે સાઇટ એન્જિનિયર છે, સુપરવાઇઝર છે, લેબર્સ છે, એ બધા વેલ ક્વોલિફાઈડ અને એક્સપિરિયન્સ પર્સન હોવા જોઈએ. નેક્સ્ટ વન ઇઝ પ્લાનિંગ ઓફ લાર્જ ઇન્વેસ્ટમેન્ટ, તો વિશાળ મૂડીરોકાણનું આયોજન કરવું જોઈએ. પ્લાનિંગ ઓફ વેરિયસ કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ, કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ જે એક સાથે પેરેલલ બહુ બધી એક્ટિવિટીઝ ચાલે છે તો એનું સરસ પહેલેથી પ્લાનિંગ કરવું જોઈએ. પ્લાનિંગ ઓફ વર્ક વિથિન ટાઈમ લિમિટ, સમય મર્યાદામાં કામ પૂરું થઈ જવું જોઈએ. એન્ડ લાસ્ટ વન ઇઝ મિનિમમ કોસ્ટ, એનો ટોટલ જે ઓવરઓલ કોસ્ટ છે એ ઓછો થવો જોઈએ. તો આ બધા જ પોઈન્ટ્સ આપણે એડવાન્સ ટાઈપ્સ ઓફ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સ બનાવતા હોય
ત્યારે એને ધ્યાનમાં લેવા જોઈએ. નેક્સ્ટ વન ઇઝ ઇફેક્ટ ઓફ લેટરલ ફોર્સિસ ઓન બિલ્ડિંગ. બિલ્ડિંગ ઉપર જે એક્સટર્નલ ફોર્સિસ લાગે છે તો એના મેઇન ત્રણ ફોર્સિસ લાગે છે, વિન્ડ, વોટર એન્ડ અર્થક્વેક. નેક્સ્ટ વન ઇઝ એડમિક્સર્સ. એડમિક્સર્સ એક એવી વસ્તુ છે કે જે આપણે કોન્ક્રીટ બનાવીએ છીએ તો કોન્ક્રીટના જે ઘટકો છે, સિમેન્ટ છે, સેન્ડ છે, વોટર છે, એર છે, આ બધા સિવાય આપણે એક્સ્ટ્રા જે કઈ ઉમેરીએ છીએ એને કહેવાય એડમિક્સર્સ. એડમિક્સર્સ ઉમેરવાનો મેઇન હેતુ છે એના કોન્ક્રીટની જે સેટિંગ ટાઈમ છે એમાં પ્લસ માઇનસ કરવો, એની ડ્યુરેબિલિટી વધારવી, એની સ્ટ્રેન્થ વધારવી. તો આવા બધા રીઝનથી જે આપણે એક્સ્ટ્રા કઈ કેમિકલ્સ ઉમેરીએ છીએ એને કહેવાય એડમિક્સર્સ. પર્પસ ઓફ યુઝિંગ એડમિક્સર્સ. આ એડમિક્સર્સ આપણે યુઝ કરીએ છીએ એના હેતુઓ. એડમિક્સર્સ આર યુઝડ ઇન કોન્ક્રીટ ફોર ધ ફોલોઈંગ પર્પઝિસ. ફર્સ્ટ વન ઇઝ ટુ ઇન્ક્રીઝ ધ સ્ટ્રેન્થ ઓફ કોન્ક્રીટ, જેમ આપણે ડેફિનેશનમાં વાત કરી કે એની સ્ટ્રેન્થ વધારવા માટે કોન્ક્રીટની. સેકન્ડ વન ઇઝ ટુ એક્સેલરેટ ધ ઇનિશિયલ સેટિંગ ઓફ કોન્ક્રીટ, સિમેન્ટનો શરૂઆતનો સેટિંગ ટાઈમ વધારવા માટે. ટુ રિટાર્ડ ધ ઇનિશિયલ સેટિંગ ઓફ કોન્ક્રીટ, કોન્ક્રીટને ધીમે ધીમે હાર્ડ થવા માટે એનો સેટિંગ ટાઈમ ઘટાડવા માટે. ટુ ઇમ્પ્રુવ વર્કેબિલિટી ઓફ કોન્ક્રીટ, કોન્ક્રીટની વર્કેબિલિટી સુધારવા માટે. ટુ ઇન્ક્રીઝ ડ્યુરેબિલિટી, એનું ટકાઉપણું સુધારવા માટે. ટુ રિડ્યુસ હીટ ઓફ હાઇડ્રેશન, હીટ ઓફ હાઇડ્રેશન ઘટાડવા માટે. ટુ મેક લાઇટ વેટ કોન્ક્રીટ, કોન્ક્રીટનું વજન ઘટાડવા માટે. ટુ રિડ્યુસ પરમિએબિલિટી ઓફ કોન્ક્રીટ, કોન્ક્રીટને પરમિએબિલિટી છે એની પારગમ્યતા છે એને ઘટાડવા માટે. નેક્સ્ટ વન ઇઝ ટુ કંટ્રોલ ધ આલ્કલી એગ્રીગેટ એક્સપાન્શન. આલ્કલી એગ્રીગેટનું જે કોમ્બિનેશન થાય છે એને એનો કંટ્રોલ રાખવા માટે. ટુ ઇન્ક્રીઝ ધ રેઝિસ્ટન્સ ઓફ ટુ સલ્ફેટ અટેક, જે ક્ષાર લાગે છે સલ્ફેટનું અટેક થાય છે. આપણે કન્સ્ટ્રક્શનમાં સોલ્ટી વોટર યુઝ કરી લીધું હોય તો એનું જે ઇન્ક્રીઝ થાય છે એ સલ્ફેટ એટેકના રક્ષણ માટે આપણે એનો યુઝ કરીશું. ટુ ઇન્ક્રીઝ ધ બોન્ડ બિટવીન ઓલ્ડ એન્ડ ન્યુ કન્સ્ટ્રક્શન, કોઈ ઓલ્ડ કન્સ્ટ્રક્શન છે એના ઉપર આપણે ન્યુ કન્સ્ટ્રક્શન બાંધીએ છીએ તો એ બંને વચ્ચેના બોન્ડિંગ માટે આપણે એડમિક્સર્સ યુઝ કરીશું. ટુ રિડ્યુસ સેગ્રીગેશન એન્ડ બ્લીડિંગ ઓફ કોન્ક્રીટ, સેગ્રીગેશન ની વાત કરીએ તો કોન્ક્રીટના ઘટકો એકબીજાથી છૂટા ના પડી જાય એના માટે આપણે એડમિક્સર્સ યુઝ કરીશું. એન્ડ બ્લીડિંગ, બ્લીડિંગ મીન્સ સિમેન્ટ વાળું વોટર સપાટી ઉપર પાછું ઉપર ના આવી જાય એના માટે આપણે એડમિક્સર્સ નો યુઝ કરીશું. ટુ રિડ્યુસ ટુ પ્રોડ્યુસ કલર્ડ કોન્ક્રીટ ઓર મોર્ટાર, મોર્ટારને કલર આપવા માટે એડમિક્સર્સ નો યુઝ કરીશું. ટુ કંટ્રોલ ધ કોરોઝન ઓફ કોન્ક્રીટ, કોન્ક્રીટ ઉપર જે કાટ લાગે છે એ ના લાગે એના કંટ્રોલ માટે આપણે એડમિક્સર્સ નો યુઝ કરીશું. તો આ બધા જ હેતુઓ છે એડમિક્સર્સ યુઝ કરવા માટે. નેક્સ્ટ વન ઇઝ ક્લાસિફિકેશન ઓફ એડમિક્સર્સ, એડમિક્સર્સ નું વર્ગીકરણ. તો IS 9103-1999 આજે 1903-1999 ઇન્ડિયન સ્ટાન્ડર્ડ કોડ છે એને મેઇનલી ફાઈવ ટાઈપ્સમાં એડમિક્સર્સ ને ડિફાઈન કરેલા છે. ફર્સ્ટ વન ઇઝ એક્સેલરેટિંગ એડમિક્સર્સ, સેકન્ડ વન ઇઝ રિટાર્ડર્સ, થર્ડ વન ઇઝ વોટર રિડ્યુસિંગ, ફોર્થ વન ઇઝ એર એન્ટરિંગ એન્ડ લાસ્ટ વન ઇઝ સુપર પ્લાસ્ટિસાઇઝિંગ એડમિક્સર્સ. જે પહેલું છે એક્સેલરેટર, એ સિમેન્ટ કોન્ક્રીટના સેટિંગ ટાઈમ નું ઝડપથી એનું સેટિંગ કરી દે છે, બરાબર ઇનિશિયલ સેટિંગ થાય છે એનું, ફટાફટ સેટિંગ થઈ જશે. નેક્સ્ટ વન ઇઝ રિટાર્ડર્સ, તો આપણે કોન્ક્રીટને ધીમે ધીમે સ્ટ્રેન્થ આપી હશે એને હાર્ડ કરવો છે તો રિટાર્ડર્સ એડમિક્સર્સ નો યુઝ કરીશું, મીન્સ એનો સેટિંગ ટાઈમ એ ઘટાડશે. થર્ડ વન ઇઝ વોટર રિડ્યુસિંગ, વોટર રિડ્યુસિંગ મીન્સ એનો વોટરને રિડ્યુસ કરવા માટે આપણે એડમિક્સર્સ નો યુઝ કરીશું. નેક્સ્ટ વન ઇઝ એર એન્ટરિંગ, જે એર ના રહી જાય એના માટેના એડમિક્સર્સ. સુપર પ્લાસ્ટિસાઇઝિંગ, આ સુપર પ્લાસ્ટિસાઇઝિંગ એડમિક્સર્સ છે એ જાપાન વાળાએ સૌ પ્રથમ ફાઇન્ડ કરેલા, એ લોકો પાણીનો બચાવ કરવા માટે, એપ્રોક્સ 30% પાણી આનાથી બચી જતું હોય છે. તો આ મેઇનલી ફાઈવ ટાઈપ્સ ઓફ એડમિક્સર્સ છે. જે અધર ટાઈપ્સ ઓફ એડમિક્સર્સ જોઈએ તો એમાં બહુ બધા પોઝોલોના છે, ગ્રાઉટિંગ છે, વોટર પ્રૂફિંગ છે, તો એના બધા સબ ટોપિક છે જે આપણે યુઝ કરતા હોય છે. થેન્ક યુ સો મચ ફ્રેન્ડ્સ. આ વિડીયોમાં આપને કોઈ પણ ક્વેરી કે ડાઉટ હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમે મને પૂછી શકો છો, હું એનું સોલ્યુશન આપીશ. નેક્સ્ટ આપણે પ્લાન્ટ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ વિશે ચર્ચા કરીશું. થેન્ક યુ સો મચ.